हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। खूब खूब स्वागत है। हरे कृष्ण बेटा। तो खूब खूब स्वागत है तमारू बधानु श्री श्री राधा गोविंद टेम्पल इस्कोन बेंगलुरु कुलाई तरफथी। हरे कृष्ण सर्वे ने आज आपणे मળી રહ્યા છીએ ભક્તિ સદાચાર અને એમાં પણ આપણે જે આચાર્યો આપણા છે એના વિશે જોઈ રહ્યા છીએ। આચાર્યની સિરીઝ આપણે ચાલે છે એમાં આપણે એક નવા આચાર્ય વિશે આજે જોવાના છીએ। તો સ્વાગત છે સુરક્ષા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, કલ્પેશ પરમાર પ્રભુ, કૃષ્ણ કૃપાલય પ્રભુ, જગન માતા જયશ્રી માતાજી, ઉષા માતાજી, અંકિતા માતાજી, બેલા માતાજી, ગંગા માતાજી, ગોમતી માતાજી, हीना माताजी, जयश्री माताजी, जिगीसा माताजी, कोमल माताजी, मनीषा माताजी, मित्रवृंदा, सुमुखी माताजी, मृदुला माताजी, नैना माताजी, नीता माताजी, रतिलाल ठक्कर प्रभु, उर्मिला साधु माताजी અને વૈભવી માતાજી। ખૂબ જ સ્વાગત છે તમારું બધાનું। અને ક્લાસ સ્ટાર્ટ કરતા પહેલા આપણે પ્રેમપૂર્વક ભગવાનને પ્રાર્થના કરીએ અને મંગલાચરણથી આજનું સેશન છે એ આપણે સ્ટાર્ટ કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादा सहगण ललिता श्री विशाखान्विताश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी कृष्वानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने।
नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे श्री श्री राधा गोविंद भगवान की जय गौर निताई की जय शिल प्रभुपाद की जय परम पूज्य जय पताका स्वामी महाराज की जय अनंत अनंत कोटि वैष्णव वृंद की जय माधवेंद्र पुरी पाद की जय। हरे कृष्ण सर्वे ने हरे कृष्ण माताजी। हरे कृष्ण। हरे कृष्ण। चलो हवे हरे कृष्ण माताजी। हरे कृष्ण। આજે આપણે માધવેન્દ્ર પુરી વિશે એમનું જીવન કેવું હતું એ આપણે જોવાના છીએ. લાઈફ ઓફ શ્રીપાદ માધવેન્દ્ર પુરી. તો ફોટા ઉપરથી તો આપણને ખબર પડી જ ગઈ હશે કે લેવલ 1 માં આપણે જોઈ છીએ, બરાબર ને, કે ભગવાન સ્વયં પોતે આવે છે માધવેન્દ્ર પુરી માટે દૂધ લઈને. તો જોઈએ કેવી માધવેન્દ્ર પુરી સાથે ભગવાને લીલા કરી હતી. તો એક સરસ મજાનું ભજન છે એ અહીંયા શરૂઆતમાં લખેલું છે. આવડે છે કોઈને ગાવું છે? જે અનિલો પ્રેમ ધન. હરે કૃષ્ણ. રાગ નથી આવડતો માતાજી. ઓકે. હેમાંગી હરિપ્રદા માતાજી, તમારે ગાવું છે? માતાજી મને આનો રાગ નહીં આવડતો. જે અનિલો પ્રેમ ધન કરુણા પ્રચુર એનો પ્રભુ કોથા ગેલા આચાર્ય ઠાકુર કહા મોરા સ્વરૂપ રૂપ કહા સનાતન કહા દાસ રઘુનાથ પતિત પાવન કહા મોરા ભટ્ટ જુગલ કહા કવિરાજ એક કાલે કોથા ગેલા ગોરા નટરાજ પાસાણે ખૂટી બો માથા અનાલે પાસી બો ગોરાંગ ગુડેર નિધિ કોથા ગેલે પાબો શેષાબ સંગીરા સંગે જે કોઈ લોભીલાસ સે સંગા ન પાયા કને નરોત્તમ દાસ જે અનિલો પ્રેમ ધન કરુણા પ્રચુર જે અનિલો પ્રેમ ધન કરુણા પ્રચુર હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ. એકદમ કરુણ એકદમ છે કે ક્યાં ગયા બધા, શું છે એનો અનુવાદ જોઈએ આપણે કે દયા અને કરુણાના સાગર સમા એ વ્યક્તિ છે જે પ્રેમમય ભક્તિનો ગુપ્ત નિધિ લઈ આવ્યા છે તે શ્રીનિવાસ ક્યાં છે. કહા મોરા શ્રીનિવાસ કે ને મારા શ્રીનિવાસ ક્યાં છે. પછી કહા સ્વરૂપ રૂપ ક્યાં છે, સ્વરૂપ દામોદર ક્યાં છે, રૂપ ગોસ્વામી ક્યાં છે, સનાતન ગોસ્વામી ક્યાં છે, રઘુનાથ દાસ ક્યાં છે, રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ, કવિરાજ કૃષ્ણ દાસ ક્યાં છે બધા. મહાન નર્તક ભગવાન ગોરાંગ અચાનક ક્યાં જતા રહ્યા. તો કોણ આ કહે છે? નરોત્તમ દાસ છે ને, આપણે લાસ્ટ જે જોયા હતા ને નરોત્તમ દાસ ઠાકુર, તો એ વૃંદાવન જાય છે અને જીવ ગોસ્વામીને મળે છે. તો ત્યારે ખાલી જીવ ગોસ્વામી એક જ હોય છે
બરાબર. તો એ છે એમને કહે છે કે ક્યાં ગયા આ બધા એમ. પછી થોડોક સમય થાય ને રઘુનાથ ને મળે છે, પણ થોડોક સમય થાય ને તો રઘુનાથે એમ જતા રહે છે. તો એ તો એમના આમ શિક્ષા ગુરુ એમનાથી પ્રેરણા લઈને તો એ ઘર છોડીને ગયા હતા ને, એટલે પછી એકદમ કે છે કે આ ક્યાં ગયા, આ ક્યાં ગયા, ને હું એકલો કેમ અહીંયા છું, કે હું પથ્થર પર મારું માથું ફોડીશ અને અગ્નિમાં પ્રવેશ કરીશ. સર્વે ગુણોના ભંડાર ભગવાન ગૌરાંગ મને ક્યાં મળશે. તેમની લીલામાં સહભાગી સર્વે ભક્તો સાથે ભગવાન ગૌરાંગનો સંગ પામવા અસમર્થ નરોત્તમ દાસ આંસુ સારે છે. નરોત્તમ દાસ ઠાકુર એકદમ વિરહ કરે, એકદમ કરુણા કરે છે કે ક્યાં ગયા બધા એમ, કે આ બધા પ્રેમ કરુણાના અવતાર છે એ બધા ક્યાં જતા રહ્યા મને છોડીને. એવું તો આ છે ને એકદમ કરુણ રસથી ભરેલું ભજન છે, કે વિરહ થાય છે, ભગવાનનો વિરહ થાય છે નરોત્તમ દાસ ઠાકુરને, અને ભગવાનના ભક્તોનો વિરહ થાય છે. તો ખૂબ જ સરસ મજાનું ભજનથી આપણે આ સેશનની શરૂઆત કરીએ. તો માધવેન્દ્રપુરી, તો માધવેન્દ્રપુરી છે ને એમનું એવું હતું કે અયાચક વૃત્તિ, કે કોઈ પાસે કોઈ પણ વસ્તુ માગવા, કોઈ દિવસ ભિક્ષા માગવે નહીં. બેઠા હોય એક જગ્યાએ કીર્તન કરતા હોય, હવે જો કોઈ એને કઈક આપી જાય ભોજન તો એ ભોજન કરે, નહીતર એમને ભૂખ્યા સુઈ જાય. અયાચક વૃત્તિ એમની હતી. તો એક દિવસ એક વખત એવું બન્યું કે એક ગામની બહાર એ બેઠા હતા, એના જપમાં મશગુલ, કેટલો સમય થઈ ગયો, આખો દિવસ વીતી ગયો, પણ કોઈ એમને કાંઈ દેવા આવ્યો નહીં. એમ કરતા 2-3 દિવસ જતા રહ્યા. તો એ પણ ક્યાંય માગવા ન ગયા, મધુકરી કરવા, ભિક્ષાટન કરવા, અને કોઈ બીજા પણ એમને છે એ દેવા આવ્યા નહીં, ગામ લોકો. કેમ કે ગામ લોકોને તેમ હોય ને કે આવશે તો આપણે આપશું, બરાબર. તો સાંજનો સમય થયો ને, તો એક નાનકડો બાળક આવ્યો. તો એ નાનકડા બાળકે એને પ્રેમથી આમ એના જપમાં તલ્લીન હતા ને, તો કીધું કે બાબા, ઓ બાબા. તો તરત કે આટલો મધુર અવાજ કોનો છે, તો જોયું ને તો એકદમ આકર્ષક ગ્વાલનું બાળક, જે ગોપાળ હોય ને ત્યાં બ્રજમાં, એવા નાનકડા ગોપાળનું બાળક, એના વસ્ત્ર અને એ બધા એવા ગ્વાલ બાલ જેવા. તો કે હું તમારા માટે દૂધ લઈ આવ્યું છું, કે હાલો આ મટકી. એટલે કે તમે કેવા છો કે ક્યાંય માગવા નથી જતા, એમને ભૂખ્યા ને ભૂખ્યા બેસતા રહ્યો છો, કે બીજા બધા બાબા અહીંયા વ્રજમાં આવે ને તો એ તો બધા મધુકરી કરવા આવે છે, અને અમે બધા એમને આપીએ છીએ, કે તમે આવ્યા નહીં ને તો હું તમને દેવા આવ્યો. એટલે માધવેન્દ્રપુરી પાદે કીધું કે તમને કઈ રીતના ખબર પડી કે મેં કઈ ખાધું નથી, કે હું ક્યાંય મધુકરી કરવા નથી જતો. તો કે પેલી બધી જે હતી ને વ્રજની સ્ત્રીઓ, એ બધી પાણી ભરવા, પનિહારીઓ પાણી ભરવા જતી હતી ને, તો એમને વાતો કરતી હતી કે આ કેવા બાબા છે કે 2-3 દિવસથી બેઠા છે. તો એ વાત મારી માતાએ સાંભળી લીધી ને, તો માતાએ મને કીધું કે આ લ્યો આ દૂધ દઈ આવે ને, એમ કે બાબા આટલા દિવસથી ભૂખ્યા છે ને, એટલે કે પી લેજો બાબા, પી લેજો, એમ કરી, અને કે પછી હું કાલે મટકી લેવા આવીશ. તો એમ કરી, હજી તો માધવેન્દ્રપુરી કઈક બોલે એ પેલા તો એ બાળક છે એ દોડમ દોડ જતું રહ્યું. પછી માધવેન્દ્રપુરી એ દૂધ પીધું, તો એટલું દિવ્ય, એટલું આમ જાણે કે અમૃત, એમ કે આ પૃથ્વી પરનું જ દૂધ નથી, કે આટલા સમયમાં કોઈ દિવસ એમને એવું દૂધ નતું પીધું. તો એ દૂધ પીધું ને પછી એને નિંદ્રા આવી ગઈ, અને એકદમ યોગ નિંદ્રા, આપણા જેવી નહીં, આમ દિવ્ય, ભગવાનના દૂધથી દિવ્ય નિંદ્રા આવી ગઈ. અને જેવા એ નિંદ્રામાં આવ્યા ને, એવા એમને એ સ્વપ્ન આવ્યું. શું સ્વપ્ન આવ્યું? કે એ ગોપાલ જે બાળક હતું ને એ એમના સ્વપ્નમાં આવ્યું, અને એમને કીધું કે આ જે ગોવર્ધન છે ને, ગિરિરાજ ગોવર્ધનજી, એમાં એક જગ્યા એ કે ચાલો હું તમને લઈ જાઉં. પછી એમને સપનામાં લઈ જાય છે એ બાળક, અને કે જો એમ એકદમ આમ જાડી વાળું ને એકદમ આમ કેવાય ને એવું ગોચર જેવું જગ્યા હતી. તો એ કે અહીંયા મારા વિગ્રહ દટાયેલા છે નીચે, કે કેટલાય વર્ષોથી, કે જયારે મોગલોએ આક્રમણ કર્યું હતું ને ત્યારે કે મારા પૂજારીઓ મને અહીંયા લઈ આવ્યા હતા, પછી મને દાટી દીધો ને પછી એ બધા જતા રહ્યા. તો કે હવે મને અહીંયા અંદર તાપ બહુ લાગે છે, તમે મને બહાર કાઢો, કે મારી સેવા પૂજા અર્ચના કરો. એટલે પછી એ જે બાળક હતું ને એ જ એ ગોપાલના વિગ્રહ જેવું એનું સ્વરૂપ એમને દેખાડ્યું. એટલે માધવેન્દ્રપુરી સમજી ગયા કે આ ભગવાન જ હતા, મારા માટે દૂધ લઈને આવ્યા હતા, બીજા કોઈ નહોતા. એટલે પછી તો સવાર પડી ગઈ, એ ઉઠ્યા,
અને જે વ્રજવાસી હતા ને એ બધાને કીધું, એ જગ્યાએ લઈ ગયા કે આ જગ્યાએ શ્રી વિગ્રહ છે કે ગોપાલજીના, તો આપણે એને બહાર કાઢીએ. પછી ત્યાં ખોદી અને શ્રી વિગ્રહ બહાર કાઢ્યા અને સરસ મજાનું એને સ્થાપન કર્યું. અને ગોવિંદ કુંડ છે ને ત્યાંથી 900 માટલાઓ જળ ભરીને લાવ્યા અને એમના ઉપર અભિષેક કર્યો. એટલે કહેતા હતા ને મને ગરમી થાય છે એમ. તો અલગ અલગ બીજા બધા કેટલા એમ 900 માટલા એટલે કેટલા, એટલા બધા પાણીનો ત્યાં ગોપાલજીનો અભિષેક કર્યો અને એમનું ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી અને સુંદર મજાનો ઉત્સવ કર્યો, દિવ્ય એકદમ. કે કેટલા 56 ભોગ બનાવ્યા અને કેટલા બધા વૈષ્ણવોની શું કહેવાય ભોજન કરાવ્યું. અને પછી તો આજુબાજુના ગામડામાં બધાને ખબર પડી ગઈ ને આવી રીતના ગોપાલજીના વિગ્રહ અહીંયા નીકળ્યા છે. તો બધા ગામડાના જે લોકો હોય ને આગેવાનો, એ માધવેન્દ્રપુરીને મળવા આવે અને એમ કે છે ને એક દિવસ અમે ગોપાલજીની સેવા કરશું. તો બીજું કોઈ ગામ હોય ને એમ કે એક દિવસ અમે ગોપાલજીની સેવા કરશું. અને એ બધા સવાર પડે ને એટલે કેટલાય બધા 56 ભોગ બનાવવાની રો મટીરિયલ હોય ને એ બધું લઈને આવે, ગોપાલનો અભિષેક કરવાનું બધું લઈને આવે અને પછી આખો દિવસ ત્યાં રહે અને 56 ભોગ અન્નકૂટ ભગવાનને અર્પણ કરે. તો એકદમ જોરદાર મહોત્સવ, આમ ઉત્સવ થઈ ગયો અને કેટલાય દિવસ સુધી ચાલ્યો. તો એ દરમિયાન માધવેન્દ્રપુરી શું કરે, ભગવાનની ખૂબ જ ગોપાલની સેવા કરે, પૂજા કરે, અર્ચના કરે અને નામ જપમાં રે. અને કેટલાય બધા વૈષ્ણવોને રોજ ત્યાં છે એ શું કહેવાય ભગવાનના 56 ભોગની કેટલી બધી વેરાયટીઓ જમવા મળે. તો આવી રીતના ગોપાલજીની સ્થાપના થઈ. પછી થોડોક સમય થયો ને તો બે લોકો એમને ઓળખીતા હતા ને એવા જગન્નાથપુરીથી કે માયાપુરથી ત્યાંથી આવ્યા અને એમને માધવેન્દ્રપુરીએ દીક્ષા આપી, બ્રહ્મચારી હતા. અને માધવેન્દ્રપુરીએ એમને ગોપાલની સેવા કહી દીધી કે હવે તમારે ગોપાલની સેવા કરવાની. ટૂંકમાં મંગળા આરતી, સંધ્યા આરતી, ભોગ આરતી જે કંઈ કરવાનું છે, શ્રૃંગાર બધું જ ગોપાલનું તમારે કરવાનું. ને માધવેન્દ્રપુરી ફરીથી પાછા પોતાની ભક્તિમાં લીન થઈ ગયા. કે આ બધા ઉત્સવો ને એવું બધું હોય ને તો થોડુંક એરેન્જમેન્ટમાં, મેનેજ કરવામાં એમાં બધામાં પડી જાય ને તો આપણે માંડ કરીને માળા થાય. કેમ કે આ લઈ આવવાનું છે, પેલું લઈ આવવાનું છે, ઓલા આવવાના છે, પેલા આવવાના છે. એટલે માધવેન્દ્રપુરીને કહેવાય ને કે એ બધી વસ્તુથી એમ કે મારે કૃષ્ણ માટે જ મારું જીવન સમર્પિત કરવું છે એમ કરીને. એટલે એ બંને બ્રહ્મચારી હતા એમને ગોપાલની સેવા આપી દીધી. હવે એક દિવસ એવું થયું કે માધવેન્દ્રપુરી સૂતા હતા તો એમને સ્વપ્નમાં ફરીથી પાછા ગોપાલ આવ્યા. અને ગોપાલે શું કીધું કે દે આ 900 ઘડાનો અભિષેક કર્યો કે હું તમારી સેવાથી ખૂબ જ પ્રસન્ન છું, કે ખૂબ જ સરસ તમે સેવા કરો છો. પણ કે મને છે ને હજી મારા શરીરની ગરમી ઓછી થઈ નથી, મને હજી તાપ લાગે છે. તો તમે કે જાવ મલે ચંદન મારા માટે લઈ આવો. એટલે માધવેન્દ્રપુરી કે ક્યાં મળશે ભગવાન? એટલે કે એ જગન્નાથપુરી છે ને ત્યાંના જંગલોમાં મલય ચંદન મળે છે. તો તમે ત્યાં જઈ અને મારા માટે 1 ટન મલય ચંદન લઈ આવો. તો થોડું નહીં, બરાબર 1 ટન. તો માધવેન્દ્રપુરી તો કાંઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર, કાંઈ પણ પ્રકારના ઝીઝક વગર કે વાંધો નહીં ભગવાન, કે હું જઈશ. તો 1 ટન એટલે કેટલું કહેવાય? ત્યારે આવું ટ્રેન કે પ્લેન કે કાંઈ નહોતું, બસ કાંઈ નહીં. પગપાળા જવાનું અને પગપાળા આવવાનું. અને ત્યારે તમને ખબર નહીં હોય માધવેન્દ્રપુરીની ઉંમર કેટલી હતી ખબર છે? આપણે બધા લેવલ 1માં કથા સાંભળીએ છીએ, પણ એની ઉંમર કેટલી હતી ને એ આપણને ખબર નથી હોતી. ત્યારે માધવેન્દ્રપુરી પાદની ઉંમર હોય છે 90 વર્ષ. બરાબર. આપણે પ્રભુપાદજી આટલી ઉંમરે ગયા હતા અમેરિકા, તો આપણે એમ કહીએ કે ઓહો આપણા દાદા હોય તો એ તો આ રૂમમાંથી આ રૂમમાં માંડ જઈ શકે. બરાબર. તો આ માધવેન્દ્રપુરી પણ સેમ કહેવાય ને કે ગુરુની શક્તિ હોય ને એ શિષ્યમાં ઓટોમેટિક આવે. એટલે માધવેન્દ્રપુરી 90 વર્ષની ઉંમરે ક્યાં વૃંદાવન અને ક્યાં જગન્નાથપુરી, બરાબર. બે વચ્ચેનું ડિસ્ટન્સ કંઈક 2500 કિલોમીટર કેટલું થાય છે. તો એટલામાં પગપાળા યાત્રા કરીને જવાનું અને એ પણ રિટર્ન આવતી વખતે 1 ટન મલય ચંદન સાથે લઈને આવવાનું.
તો માધવેન્દ્રપુરી જરા પણ હિચકિચાટ વગર ઈ કે વાંધો નહીં પ્રભુ, હું જઈશ. તો હવે એમની યાત્રા ચાલુ થઈ. તો એ છે એ ચાલતા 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 અહીંયા ખીરચોરા રેમુડા કરીને એક સ્થાન આવે છે ઓડિશામાં, અને ત્યાં ખીરચોરા ગોપીનાથ, પેલા ખીરચોરા નહોતા, ખીરચોરા ખાલી ગોપીનાથ. તો ગોપીનાથજીનું મંદિર આવે છે, અને ગોપીનાથજીના મંદિરમાં ખૂબ જ સરસ મજાની એકદમ કહેવાય ને કે હાઈ લેવલની ભગવાન ગોપીનાથની સેવા પૂજા થાય. તો ત્યાં છે એ બેઠા માધવેન્દ્રપુરી, અને આખો દિવસ કઈ રીતે એ લોકો સેવા કરે છે એ એમને જોયું, અને ત્યાં જ એમને આખો દિવસ જપ અને ગોપીનાથજીના દર્શન બધું કર્યું. એમના પૂજારી સાથે વાતચીત કરી કે કઈ રીતે તમે સેવા કરો છો, કઈ રીતે ભોગ બનાવો છો, બધું. એટલે એના પૂજારી એમને કીધું કે રાત્રે ગોપીનાથજી છે ને એને 12 મટકા ભરી અને ખીર છે એનો ભોગ લાગે. કેટલી જગ્યાએ 8 મટકા લખેલું છે, કેટલી જગ્યાએ 12 મટકા લખેલું છે. તો 8 મટકા ભરી અને એને ખીર લાગે છે, ભોગ લાગે છે. અને એ ભોગ છે ને એ ખુલ્લા પડદે ગોપીનાથજીને લાગે, એમાં બારણું બંધ થાય નહીં. એટલે હજી તો એ વાત કે આવી ખીર છે ને એ આખા વર્લ્ડના એકેય ટેમ્પલમાં બનતી નથી, કે એકદમ એનો ટેસ્ટ જ અલગ હોય છે, અને માત્ર ને માત્ર એ ત્યાં જ બને છે રેમુણામાં. તો હજી તો એ વાત કરતા હતા ને ત્યાં એ ખીરને જે મટકી હતી ને એ લઈ અને એક બીજો માણસ આવી અને ત્યાં મૂકી. એટલે માધવેન્દ્રપુરીને એવો વિચાર આવ્યો કે જો મને આ ખીર ચાખવા મળી જાય ને તો હું પણ આવીને આવી ખીર ગોપાલજી માટે બનાવું અને ગોપાલજીને હું પણ અર્પણ કરું. એમનો ઇન્ટેન્શન સારો હતો ગોપાલજી માટે, પણ પછી એમને પોતાના ઉપર શરમ આવી. એમને એમ થયું કે હજી તો આ ભગવાનને ભોગ લગાડવાનું બાકી છે, અને હું કઈ રીતના વિચારી શકું કે મારે એ ખાવું છે એમ. તો પછી કે હવે શું કરીશ એમ. તો મનમાં ને મનમાં કેટલોય પશ્ચાતાપ કર્યો, કેટલા દુખી થયા કે આ તો મારાથી ખોટું થઈ ગયું. પણ પછી ભગવાનને મનથી ને મનથી માફી માંગી, અને પછી ભગવાનની માફી માંગી, અને પછી ક્યાંય દૂર એક ચોરો હોય ને એ ચોરા ઉપર બેસી ગયા. તો પછી એ છે ચોરા ઉપર બેસી અને ભગવાનના જપમાં વળી લીન થઈ ગયા, અને ભગવાન ગોપીનાથને એ ખીરનો ભોગ લાગી ગયો. અને પછી એ ભોગ છે એ લઈ લીધો. હવે શું થયું કે એમને વળી પાછા ભગવાન છે એ જે પૂજારી હતા ને ગોપીનાથજીના, એ પૂજારીના સ્વપ્નમાં આવ્યા ગોપીનાથજી, અને કહે છે કે તમે છે ને કે અત્યારે ને અત્યારે કે જાઓ ત્યાં અલ્ટરમાં, કે મેં એક મટકી, એક દોણી, એક પડ્યો છે ને ખીરની, એ મેં છુપાવી દીધી છે. તમે એ લો અને મારો એક ભક્ત છે માધવેન્દ્રપુરી, એને આપો. કે એને ખૂબ ઈચ્છા હતી એ ચાખવાની, અને મેં એની માટે જ આ ખીરની ચોરી કરી છે. એટલે પેલો પૂજારી તો હાંફળો ફાફડો ઉઠી અને ફટાફટ ત્યાં જઈ અને એ ખીરની જોયું તો હા એક દોણી પડેલી જ હતી. પછી એ લઈ અને એ બહાર નીકળી કે અહીંયા કોઈ માધવેન્દ્રપુરી છે, માધવેન્દ્રપુરી છે, ગોપીનાથજી એ તમારા માટે ખીરની ચોરી કરી છે, એ તમારા માટે ખીર સંતાડીને રાખી છે. તો પેલા તો માધવેન્દ્રપુરી જવાબ ન એમ કરતા એ જે માધવેન્દ્રપુરી હતા ને ત્યાં પહોંચી ગયો, એટલે એમને સાંભળ્યું કે ખીરની ચોરી કરી. તો એમને આમ પોતાના ઉપર વળી એમ થયું કે મારા માટે ભગવાને ચોરી કરવી પડી એમ. તો પછી એ છે એ મટકી છે એ પૂજારી માધવેન્દ્રપુરીને આપે છે, અને ખૂબ જ સરસ પ્રેમ ભાવથી માધવેન્દ્રપુરીને બેસાડે છે. માધવેન્દ્રપુરી એ ખાય છે, અને એ જે દોણી મટકી હતી ને એનું શું કહેવાય કોળિયું,
એ કોળિયું પણ એ રાખી દે છે ઠીકરું, અને રોજ એમાંથી થોડુંક થોડુંક ઘસી અને રજ થાય ને એ ભગવાનના પ્રેમ સ્વરૂપે, ભગવાનના આશીર્વાદ સ્વરૂપે રોજ ખાય છે કે આ મટકીની માધવેન્દ્રપુરીએ મારા માટે ચોરી, ભગવાને મારા માટે ચોરી કરી છે, એવી રીતના. તો ખાલી એવું નથી કે ભગવાન માખણની ચોરી કરે, બરાબર. ભગવાન છે એ ભક્તો માટે ખીરની, ભક્તોના હૃદયની બધી જ ચોરી કરી લે ને. અમુક સમય થાય ને ત્યારે ભગવાન છે એ બધું જ ચોરી લે. શું છે? બ્રજે પ્રસિદ્ધમ નવનીત ચોરમ ગોપાંગના નામ ચદુકુલ ચોરમ અનેક જન્માર્જિત પાપ ચોરમ ચોરાગ્રગણ્યમ પુરુષમ નમામિ. શું છે આ? કયા શેનું છે આ વાક્ય, લાઈનો? ચોરાષ્ટકમ. ચોરાષ્ટકમ, હરિ બોલ. તો માખણ ચોર તરીકે જે વ્રજમાં પ્રસિદ્ધ છે, પ્રખ્યાત છે, જેણે માત્ર માખણ જ નહીં પણ ગોપીઓના વસ્ત્ર ચોર્યા હતા અને તેનું શરણ લેનાર અનેક જન્મોના પાપને જે ચોરી લે છે, તે સર્વે ચોરોના અગ્રગણીને હું આદરપૂર્વક નમસ્કાર કરું છું. માત્ર માખણ જ ચોરે એવું નહીં, ગોપીઓના વસ્ત્ર પણ ચોરી લે, અને જે કોઈ એનું શરણ લે ને તો એના અનેક જન્મોના પાપ ચોરી લે. અને અહીંયા માધવેન્દ્રપુરી માટે શું ચોરે છે? ખીરની ચોરી કરે છે. તો ચોર માટે છે ને પ્રખ્યાત ભગવાન છે, ચોરાગ્રગણ્યમ. ચોર હોય ને એમના અગ્રણી છે, ચોરોના. અને આપણે એવા ચોરના અગ્રણી છે ને એને પૂજીએ છીએ, એની ભક્તિ કરીએ છીએ. બોલો, કોઈક ચોર હોય તો કેવું આમ કહેવાય, આપણે તો આમ ચોરી કરે તો આમ કઈ ને આમ કે અરે આ તો ચોર, આમ એકદમ તુચ્છ વસ્તુ. એ ચોરી કરાતી હશે પણ ભગવાન પણ ચોરી કરે છે, પણ કોના માટે? ભગવાનના ભક્તો માટે. જો માધવેન્દ્રપુરીની અયાચક વૃત્તિ હતી ને, માધવેન્દ્રપુરી માગે નહીં કે મને ખીર જોઈ છે, બરાબર, તો ખાલી એને મનથી ઈચ્છા કરીને કે મને મળી જાય તો કાશ, તો ભગવાનને તરત પૂરી કરી. તો એવી રીતના આપણે, ભગવાન કેવા છે, માગવાની જરૂર ન પડે. જો આપણે સાચા હૃદયથી, સાચા ભાવથી અને ભગવાન માટે જો હોય ને તો આપણે મનથી ઈચ્છા કરીને તો અવશ્ય એ પૂરી થાય. પણ એમાં આપણો કઈ સ્વાર્થ ન હોવો જોઈએ. જો માધવેન્દ્રપુરીની ભાવના કેવી હતી કે જો મને એ ચાખવા મળે ને તો હું ગોપાલ માટે એવો ખીર બનાવું અને હું ગોપાલને પણ ભોગ લગાડું. એવું નહોતું હું મારી ઇન્દ્રિય તૃપ્તિ કરું કે હાશ મને મસ્ત ખીર ખાવા મળશે, મને કેવી મજા આવી જશે, એવો એમનો ઇન્ટેન્સ નહોતો, બરાબર. તો એટલા માટે ભગવાન છે એ સરસ એમના માટે ખીરની ચોરી કરી અને એ ખીર એમના સુધી પહોંચાડી, બરાબર. તો ભગવાનનું શરણ લઈએ તો અનેક જન્મોના પાપની પણ ચોરી થઈ જાય. પછી શું થાય છે? હવે આગળ જોઈએ. પછી એ ગોપીનાથ છે એ ત્યારથી ખીરચોરા ગોપીનાથ તરીકે પ્રખ્યાત થયા, કેમ કે ભગવાન માટે ખીર ચોરી કરીને કેટલાક ક્ષીરચોરા પણ કે છે. ક્ષીર દૂધની બનેલી હોય ને એટલે ક્ષીરચોરા અને ખીરચોરા તરીકે, ખીરચોરા ગોપીનાથ તરીકે ગોપીનાથજી પ્રસિદ્ધ થયા. હવે માધવેન્દ્રપુરી એ જોયું કે આ રાત પડી છે ને, રાત જ છે હજી, પહેલો પહોર હોય ને બ્રહ્મ મુહૂર્ત, એનાથી આગળનો થોડોક સમય, તો કે જેમ જેમ દિવસ થતો જશે ને એમ એમ આ બધી જ વાત છે એ બધા આ રેમુડાના વાસીઓ છે એને ખબર પડી જશે. તો એ બધા પછી મારી પાસે આવશે અને પ્રણામ કરશે, આમ કરશે, તેમ કરશે, કે ઓહ આ તો બહુ મહાન છે, આમના માટે તો ગોપીનાથજી એ ખીર ચોરી કરીને એમ ફેમ પ્રસિદ્ધિ મળશે, તો મારે એવું કઈ કરવું નથી. એટલે દિવસ થાય ને એ પેલા એ ત્યાંથી જતા રહે છે. એની જગન્નાથપુરીની યાત્રા છે એ આગળ વધારે છે. હવે ચાલતા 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 એ જગન્નાથપુરી પહોંચે છે અને જગન્નાથપુરીમાં જગન્નાથજીના દર્શન કરે છે. ખૂબ જ સરસ. બલદેવજી, સુભદ્રાજી, સુદર્શન ચક્ર, બધાને પ્રણામ કરે છે અને ખૂબ જ આમ ભાવમાં ઘડીક થાય તો નૃત્ય કરવા લાગે, કીર્તન કરવા માંડે, આંખમાંથી આંસુ વહેવા માંડે, એકદમ ભાવમાં આવી અને ખૂબ જ ભગવાન સમક્ષ નૃત્ય કરે છે, પ્રણામ કરે છે. તો હજી તો એ જગન્નાથપુરી પહોંચ્યા ને એ પહેલા આજે ખીર ચોરી કરીને ભગવાને, એ વાત છે એ ત્યાં પહોંચી ગઈ જગન્નાથજીમાં. તો ત્યાં બીજા બધા જે દર્શન કરવા આવતા હતા ને એ બધા પણ કે આ એ જ માધવેન્દ્રપુરી છે ને કે જેમના માટે ભગવાને ખીરની ચોરી કરી હતી. એટલે બધા એમ કે આ કેટલા મહાન ભક્ત હશે કે આપણને તેમની સાથે એક ક્ષણ પણ રહેવા મળે ને
તો પણ આપણી ભક્તિ છે ને એ તો કેટલાય ગણી વધી જશે કે આપણે એવું જ કરવું છે એમ બધા એમનો સંગ શોધવા પ્રયત્ન કરવા લાગ્યા. તો પછી ધીમે ધીમે એમને કીધું ત્યાંના લોકોને કે મારે છે ને આવી રીતના ગોપાલજી સ્વપ્નમાં આવ્યા હતા અને મારે મલય ચંદન લઈ અને પાછું વ્રજમાં જવાનું છે ગિરિરાજ ગોવર્ધનજી ઉપર. તો બધા કે સારું ચલો અમે તમને હેલ્પ કરાવી મલય ચંદન કાપવામાં અને બધું. અને ત્યાંના રાજા પણ એ સમયે એટલા આમ હતા ને ભગવાનના ભક્ત હતા કે એમને પણ એમની બધી વ્યવસ્થા કરી દીધી કે કોઈ ચોર ડાકુ લૂંટારા હોય ને એ એમને રસ્તામાંથી એ ચંદનની ચોરી ન કરી જાય કે એમને વ્યવસ્થિત રીતે છેક વૃંદાવન સુધી પહોંચી જાય. પછી એટલું 1 ટન જેટલું ચંદન લઈ અને માધવેન્દ્રપુરી છે એમને રિટર્ન પાછી યાત્રા ચાલુ કરી. અને પાછી યાત્રામાં પાછા એ ત્યાં જ રેમુડામાં રોકાયા. તો ત્યાં છે એનો જે પૂજારી હતા ને એ તો એમને ઓળખી ગયા કે તમે જ માધવેન્દ્રપુરી છો. પછી સરસ રીતે એમને આસન આપ્યું એમની સાથે સત્સંગ ભગવાનની કેટલી બધી વાતો કરી. હવે રાત પડીને ત્યાં માધવેન્દ્રપુરીને પાછું એક સપનું આવ્યું. શું સપનું આવ્યું કે ગોપાલજી છે એ પાછા સ્વપ્નમાં આવ્યા અને ગોપાલજી એ કીધું કે છે ને કે આટલું બધું ચંદન લઈ અને કે તમારે અહીંયા આવવાની જરૂર નથી કે તમારી સેવા ભક્તિ છે ને એનાથી હું ખૂબ જ ખુશ થયો છું. પણ તમે આ ચંદન છે ને તે ત્યાં જ રાખી દો અને રોજ ગોપીનાથજીના પૂજારી છે એમને કહેજો કે એ ગોપીનાથજીને રોજ એ ચંદનનો લેપ કરે. એટલે ત્યાં ચંદનનો લેપ કરશે ને તો પણ મને અહીંયા શીતળતા મળશે કેમ કે હું અને ગોપીનાથજી બંને અલગ નથી અમે બંને એક જ છીએ. તો પછી સવારે બીજે દિવસે માધવેન્દ્રપુરી ઉઠ્યા અને માધવેન્દ્રપુરીએ એમના જે બીજા ત્યાં ગોપીનાથજીના પૂજારી હતા ને એ બધાને સ્વપ્ન આવ્યું એની વાત કરી મને આવી રીતના સ્વપ્નમાં ગોપાલજી આવ્યા હતા અને આમ વાત કહી ને પછી એ બધા તો ખૂબ જ ખુશ થઈ ગયા. એ કે ખૂબ જ સરસ કે અમે હવે રોજ કે આ મલય ચંદન માંથી ગોપીનાથજીને લેપ લગાડશું. અને ત્યારથી પછી છે એ ઉનાળામાં જ્યારે પણ ગરમી હોય ત્યારે ઇસ્કોનના બધા જ મંદિરોમાં અને અમુક બીજા સંપ્રદાયના મંદિર હોય ને ત્યાં પણ ભગવાનને ચંદન લગાડવામાં આવે છે ચંદનનો લેપ લગાડવામાં આવે છે. એટલે ત્યારથી આપણે ચંદન યાત્રા છે ને એની શરૂઆત થઈ. આપણે દર વખતે ઉનાળો હોય ને ત્યારે દરેક મંદિરમાં ચંદન યાત્રા હોય ને એ ચાલુ થાય ને એના પહેલા જ ભક્તો છે ને ચંદન ઘસી અને પેસ્ટ જેવું બનાવવાનું ભેગું કરવાનું ચાલુ કરી દે. અને જ્યારથી ચંદન યાત્રા ચાલુ થાય ને ત્યારથી એ બધા જ ભગવાનને રોજ ચંદનનો લેપ કરવામાં આવે તાકી ભગવાન છે એને શીતળતા પ્રદાન થાય ભગવાનનું ગરમીથી રક્ષણ થાય એવી રીતના. ને પછી માધવેન્દ્રપુરી છે એ ત્યાં ચંદન બધું મૂકી અને પાછા વૃંદાવન ગોપાલજી પાસે આવી ગયા. તો આ એ છે એ શિરચોરા ગોપીનાથજીનો પહેલો ફોટો છે અને બીજો છે એ ગોપાલજીનો ફોટો છે. તો પછી કાળક્રમે કેવું થયું કે કોઈકે ત્યાંના વ્રજના રાજા હતા કે સમથિંગ શ્રીમંત માણસ હતા. તો એને ત્યાં ગિરિરાજ ગોવર્ધન ઉપર સરસ મજાનું ગોપાલજીનું મંદિર બનાવી દીધું. અને એ મંદિરમાં ગોપાલજીની સરસ મજાની સેવા પૂજા થવા માંડી. પણ અમુક સમય પછી પાછા એ બધા જે શું કહેવાય મોગલો હતા ને એને વૃંદાવનના બધા જ મંદિરો ઉપર આક્રમણ કર્યું. અને એ મંદિર તો તૂટી ગયું જે ગોપાલજીનું હતું પણ જે ગોપાલજી હતા ને એ રાજસ્થાનમાં નાથદ્વારામાં લઈ આવ્યા એ પૂજારી અને ત્યાં રાજસ્થાનના જે રાજાઓ હતા ને એ બધા ખૂબ જ મહાન ભક્ત ભગવાનના. તો એમને એમની ત્યાં સ્થાપના કરી નાથદ્વારામાં અને આજે એ ગોપાલજીના વિગ્રહ છે ને એ શ્રીનાથજી તરીકે ખૂબ જ પ્રસિદ્ધ છે. અને પુષ્ટિ માર્ગીય સંપ્રદાય છે હવેલી સંપ્રદાય છે એ લોકોનું મેઇન એ શ્રીનાથજી છે. ખૂબ જ સરસ અત્યારે શ્રીનાથજી બાબાની આ સેવા પૂજા અર્ચના બધું જ થાય છે. તો એવી રીતના આ માધવેન્દ્રપુરી પાદે માધવેન્દ્રપુરીને મળેલા વિગ્રહ છે.
અને જે ખીરચોરા ગોપીનાથ જે ઓડિશામાં છે ને એની જ પાસે માધવેન્દ્રપુરીની સમાધિ આવેલી છે. કેમ કે ત્યાં જ ભગવાન એમની સાથે વધારેમાં વધારે આદાન પ્રદાન કરેલું હતું. એ જગન્નાથપુરી જાય ને તો જગન્નાથપુરી થી 5-6 કલાક થાય દૂર આ રેમુણા જવા, અને ખૂબ જ સરસ મજાનું મંદિર છે ગોપીનાથજીનું, અને ત્યાં જ સામે માધવેન્દ્રપુરીની સમાધિ છે. આ પણ એ છે, શ્રી શ્રી માધવેન્દ્રપુરી મહારાજ કી જય. સરસ, ચલો તો આપણે અહીંયા આપણું ક્લાસ કન્ક્લુડ કરીએ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. એક છે ને હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ, એ જગન્નાથપુરી જતા હતા ને, હરે કૃષ્ણ, એક ત્યારે છે એ માયાપુર ગયા હતા, શાંતિનગર, બરાબર. અને ત્યાં શાંતિનગરમાં અદ્વૈત આચાર્યના ઘરે ગયા હતા માધવેન્દ્રપુરી, જ્યારે જગન્નાથપુરી જતા હતા ત્યારે, અને અદ્વૈત આચાર્યને મળ્યા હતા. તો અદ્વૈતાચાર્ય ખૂબ જ ખુશ થઈ ગયા કે વાહ, મારા ઘરે શ્રીપાદ માધવેન્દ્રપુરી પધાર્યા છે. તો પછી એ છે એમ કે છે કે મને તમે દીક્ષા આપો એમ. અને ત્યારે માધવેન્દ્રપુરીએ અદ્વૈત આચાર્યને દીક્ષા આપી હતી. અને એ છે એ શું કહેવાય, અદ્વૈત આચાર્ય માધવેન્દ્રપુરીના ડિસાઇપલ, બરાબર, શિષ્ય. અને આમ આપણી આચાર્ય પરંપરામાં જોઈએ ને તો માધવેન્દ્રપુરીના શિષ્ય ઈશ્વરપુરી, અને ઈશ્વરપુરીના શિષ્ય ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. એટલે ચૈતન્ય મહાપ્રભુના ગુરુના ગુરુ એમ પરંપરામાં એ માધવેન્દ્રપુરી છે એ આવે છે. સરસ, ચલો તો અહીંયા આપણો ક્લાસ કન્ક્લુડ